મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે પણ ખૂબ લોકોપયોગી જાહેરાતો કરી, એના દ્વારા લોકોના મન જીત્યા અને જીતવા માટેનું એક વાતાવરણ એના કારણે નિર્માણ થયું છે. હું આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનો, અમિતભાઈ શાહ સાહેબનો, વિજયભાઈ રૂપાણી સાહેબ અને એમની સરકાર એમનો પણ આભાર માનું છું કે પાર્ટીને આ જીત સરળ કરવામાં એમના દ્વારા લેવામાં આવેલા પગલાં પણ મહત્ત્વના સાબિત થયા છે. આપ સૌનો પણ આભાર કે આપે પણ એક માધ્યમ તરીકે, એક જાગૃત માધ્યમ તરીકે લોકો સુધી દરેક મુદ્દાઓને પહોંચાડ્યા, એનો પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને અમને ખૂબ ફાયદો થયો છે. ફરીથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પણ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. આજે સમગ્ર દેશમાં મતગણના નિર્ણાયક તબક્કામાં પહોંચી છે. સર્વત્ર ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ રહ્યો છે. બિહારમાં પણ એનડીએ આગળ છે. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત બધામાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ રહ્યો છે. સૌપ્રથમ ગુજરાતમાં 8-8 બેઠકો ભારતીય જનતા પાર્ટી અત્યારે જીતની દિશામાં આગળ વધી રહી છે. ત્યાંના મતદારો એમનો આ વિજય છે, ગુજરાતની જનતાનો આ વિજય છે. ભારતીય જનતા પાર્ટીના પણ અનેક કાર્યકર્તાઓએ જે પરિશ્રમ કર્યો છે એમને પણ ખૂબ ધન્યવાદ આપું છું. આ વિજયના યશમાં તેઓનો પણ પૂરતો હિસ્સો છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, એમના નેતૃત્વમાં ચાલતી દિલ્હીની સરકાર, એમના કરેલા કામો, એક મજબૂત નેતૃત્વ ભારતીય જનતા પાર્ટી પાસે જે પ્રાપ્ત થયું છે એમાં લોકોએ ભરોસો રાખ્યો છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે પ્રજાલક્ષી કામો કર્યા છે એનો પણ લોકોએ પ્રતિસાદ આપ્યો છે. અને આ ચૂંટણીમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારો, અલગ અલગ સમાજો આમાં મતદાન કર્યું છે. દાખલા તરીકે કચ્છની સીટ હતી, દક્ષિણ ગુજરાતની સીટ હતી, આદિવાસી બેલ્ટની સીટો હતી, સૌરાષ્ટ્રની સીટો હતી. દરેક સમાજ પણ આ 8 જે મતદાન થયા ત્યાં આગળ મુસ્લિમ પ્રભાવિત એરિયા હતો, આદિવાસી વિસ્તાર પ્રભાવિત એરિયા હતો, પાટીદાર પ્રભાવિત એરિયા હતો, કોળી પ્રભાવિત એરિયા હતો. દરેક સમાજના આમાં પ્રભાવિત એરિયા હતા અને બધામાં ખાલી જીત નહીં, ભવ્ય લીડ મળી છે. ડાંગમાં આજે 30,000 મતથી અમે આગળ છીએ. ડાંગના ઇતિહાસમાં આટલી બધી મોટી સરસાઈ કદી મળી નથી. ત્યાં લોકોએ ભરી ભરીને મત આપ્યા છે. દરેક જગ્યાએ ખાલી ભારતીય જનતા પાર્ટી જીતું એટલી જીત એટલું નહીં, પણ કોંગ્રેસ કરતાં અનેક ગણા મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. કોંગ્રેસનો સંપૂર્ણ રકાસ થયો છે. અમુક જગ્યાએ તો કોંગ્રેસ એટલી બધી પાછળ છે કે એનાથી અપક્ષ આગળ નીકળી જાય છે. અબડાસાની સીટ ઉપર આ સ્થિતિ બની છે. તો એનો અર્થ એ છે કે પ્રજામાં કોંગ્રેસ ખલાસ થઈ ગઈ છે. મેં તે દિવસે કીધું હતું કે કોંગ્રેસની કબર ઉપર છેલ્લો ખીલો ઠોકવાની આ ચૂંટણી છે અને આ ચૂંટણી એ ટ્રેલર છે આવનારી કોર્પોરેશન, પંચાયત અને 2022ની ચૂંટણીનું. આ ટ્રેલર છે એ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની વિજય અને એ દિશામાં આગળ વધવાની ગતિ એ સ્પષ્ટ દેખાય છે. એટલે આ ચૂંટણી એક નિર્ણાયક તબક્કામાં હતી, નિર્ણાયક હતી અને એમાં ભારતીય જનતા પાર્ટી પર
પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને ચરિતાર્થ કરીને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી લોકોની અપેક્ષા સપનાઓને પૂરા કરવા માટે કટિબદ્ધ બનશે. અને જે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમની ઈચ્છા આત્મનિર્ભર ભારત, ભારત માતા જગતજનની બને અને એ દિશામાં આગળ વધવા માટેનું પ્રજાએ મત ભાજપને આપીને એક પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને એ અમે લોકોનું ઋણ અને એના આધાર ઉપર ભવિષ્યમાં એમની અપેક્ષાઓ ક્યાંય ઓછી ન થાય એની ચિંતા કરીશું. સાથે સાથે કોરોનાના સંક્રમણ કાળમાં આ ચૂંટણી હતી, એક નવા પરિસ્થિતિમાં હતી. અનેક વિવેચકોએ આ ચૂંટણીમાં મતદાન થશે નહીં થાય, ચૂંટણી કેવી થશે, એને બદલે મતદાન પણ ભારે થયું અને લીડ પણ ભારે આપી, એટલે એ પણ એક વિશેષ બાબત છે. અમારે દુઃખ સાથે આજે ઉલ્લેખ કરવો પડે કે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ચૂંટણી પતિ પછી માનતા હતીને એ બદ્રીનાથ યાતા બે કાર્યકર્તાના અવસાન થયા છે, એમને પણ યાદ કરીને આજના દિવસે શ્રદ્ધાંજલિ આપું છું. અને આ વિજય એ જનતાનો વિજય છે, જનતાની અપેક્ષા લાગણી આકાંક્ષાઓ એને અમે પરિપૂર્ણ કરીશું એ બાબતની ખાતરી આપીએ છીએ. આવનારા દિવસોમાં ગુજરાત હવે ભારતીય જનતા પાર્ટીના 117 ધારાસભ્યો સંખ્યાબંધ થયું છે અને એક મજબૂત સરકાર તરીકે અમે વિશેષ આદર વધી અને લોકો વચ્ચે કામ કરીશું. મેં એ વખતે પણ જવાબ આપ્યો હતો કે લોકસભાની ચૂંટણીમાં પણ આવા ડંફાસુ મારનારા લોકો હતા કે ભૂતપૂર્વ હશે ને ફલાણું હશે ને ટીકડું હશે. ત્યારે મેં કીધું હતું કે તમે જેના ખીલે કૂદો છો એ કોંગ્રેસનું નેતૃત્વના અસ્તિત્વના સવાલો ઉભા થવાના છે, આ બધી ડંફાસો છે અને આ વખતે પ્રજા જાણે છે અને એને જ કારણે જાળવો કાર્યકર્તાઓ જે
द्वारा जो योजना बनी उनका लाभ लोगों को मिला। लोगों को लाभ पहुंचाने में उन्होंने जिस तरह एक सिस्टम बनाई उसका एक बेनिफिट है। गुजरात सरकार ने जो योजना अलग अलग जाहिर किया और आदरणीय मुख्यमंत्री जी ने गरीब से गरीब तबके को इसका लाभ मिले उसके लिए पूरा प्रयत्न किया। ये सभी प्लस होते हुए भारतीय जनता पार्टी के कार्यकर्ताओं ने उसके प्रचार में प्रसार में और मतदाताओं के साथ संपर्क करने में जिस तरह से ये काम किया है 3-4 महीने से उसका एक परिणाम है। उसकी वजह से इतनी अच्छी जीत मिली है। अजय विजय उत्सव जो भी है आज भारतीय जनता पार्टी पूरे देश में सार्वत्रिक विजय हासिल कर रहा है, बढ़ोतरी बढ़ रही है। बिहार हो, उत्तर प्रदेश हो, मध्य प्रदेश हो या गुजरात हो, सभी जगह आदरणीय प्रधानमंत्री मोदी जी के नेतृत्व में केंद्र की सरकार और भारतीय जनता पार्टी के प्रति लोगों का समर्थन और श्रद्धा विश्वास उसका ये परिणाम है। सबसे पहले मैं गुजरात की जनता का, जिन्होंने कोरोना के संक्रमण में भी इतना भारी मतदान किया और भारतीय जनता पार्टी को वोट देकर भव्य विजय हासिल किया। हमारे सभी सीटों पर सिर्फ विजय नहीं लेकिन भारी मतों से हम विजयी हुए हैं, तो वो जनता का, मतदाताओं का हम आभार करते हैं, ऋण स्वीकार करते हैं। हमारे कार्यकर्ताओं ने भी कोरोना के संक्रमण में परिश्रम की पराकाष्ठा की है। उन सभी कार्यकर्ता संगठन के सभी लोगों का भी हम धन्यवाद करते हैं और इस विजय का यश में उनको भी हम साथ में जोड़ते हैं। गुजरात में कांग्रेस का झूठा प्रचार, सब उन्होंने जो तरकीबें की, जनता ने उनके खिलाफ इतना बुरा कांग्रेस का हाल पिछले दिनों में कभी नहीं हुआ था। ऐसा हाल इस 8 चुनाव में सभी जीत हम जीते तो खड़े लेकिन अबड़ा समय तो कभी कभी राउंड में कांग्रेस तीसरे नंबर पे थी, वो सेकंड नंबर पे भी नहीं थी। तो यह स्थिति कांग्रेस की बनी हुई है, लोगों ने उनको नकारा है और कांग्रेस की नकारात्मक नेगेटिव एक्टिविटी को गुजरात में लोगों ने परास्त किया है। आदरणीय मोदी जी और अमित भाई शाह गुजरात के सपूत, गुजरात भारतीय जनता पार्टी का गढ़ है और रहेगा। इस चुनाव के नतीजे इस दिशा में भारतीय जनता पार्टी का गुजरात एक गढ़ न के नाते शक्तिशाली एक यूनिट और भारतीय जनता पार्टी के प्रति जनता की जो अपेक्षा श्रद्धा और उनका विश्वास उनको बरकरार किया है। भारतीय जनता पार्टी गुजरात में अब 111 हम MLA बन गए। एक मजबूत सरकार के नाते आने वाले दिन में जो जनता ने हमारे पर भरोसा रखा है, विश्वास रखा है, उनको हम यथार्थ प्रयत्न से उनको हम वो विश्वास को आगे बढ़ाएंगे। खास तौर पर आने वाले जो चुनाव पंचायत, म्युनिसिपल कॉरपोरेशन और 2022 की जनरल असेंबली चुनाव ये सिर्फ ट्रेलर है और आने वाले जो चुनाव है हमारे उसी दिशा में ये एक दिशा दर्शन हुआ है। 8-8 सीट जिताकर आने वाले चुनाव का भी आज एक दिशा दर्शन हो गया है, एक ट्रेलर है। आने वाले दिनों में भी कांग्रेस संपूर्ण तो वो परास्त होगा, ऐसा मुझे पूरा भरोसा है। कोई अत्यारे चर्चा नहीं, पहला ही नहीं, अत्यारे नहीं। अरे भाई कार्यकर्ता ने मने ने बोर्ड निगम में बीजा को स्थान मिले।
कि अमेरिका में अगर ईवीएम से चुनाव होता तो क्या ट्रंप हार सकते थे? देखिए, कांग्रेस की ये कायम पद्धति रही है, कांग्रेस ने जो जो स्टेट में चुनाव जीता वहां ईवीएम ही थे, तभी ईवीएम अच्छे लगते थे, और जहां आ रहे तब ईवीएम को दोष देना। कांग्रेस अपना चेहरा आईने में देखे, अपनी तकलीफ क्या है वो देखे, ईवीएम को दोष देना ये बेकार की बातें हैं। ठीक है, धन्यवाद।